પફયા હનુમાન દાદાને જય। ધાંગધ્રાનો દરબાર શીતળાની દેરી પાડી નાખી તે જે નાની એવી છોડીના બાળાના કાંઠામાં શીતળા શરૂ થઈ કે ધાંગધ્રાના દરબાર આમ તો શીતળા બોલો હું કાલાવાટા શોકની દેવી ટાઢો પ્રસાદની જમનાવી જગતની દેવીઓ નામ તો હું પ્રસાદ જમા પર ટાઢો કુકડો ટાઢો પ્રસાદની જમનાવી શીતળા હા ભાઈ મારા ઠાકોર લે મારી શીતળાની દેવી માંથી તો ઘા કર્યો છે પણ આમ તો તારા ઘરે જા અને તારા રાણીને હામો ઉભો રહે અને તારા જમણા આંખની વાલીપા ફૂલું પાડી દો કિલડી પાડી દો આખા શરીરની વાલીપા તને ફોડલા કરાવું ને તો માનજો કોઈ શીતળા આવી હતી તારા ખોળિયાની વાલીપા ઓળખા થઈ જઈ મેં કહેવાય છે ઠાકોર ઘરે જ્યાં તે આખા શરીરની વાલીપા ફોડલા ઠાકોર કેવા લાગે આ કયો રોગ મને લાગુ પડ્યો છે ડોક્ટર કેવા લાગે શીતળા નામનો રોગ દવા કરો તમામ દવાઈઓ કરી પણ ઈ ફોટેની હેઠી નો બેઠી હમાણી નહીં દવાઈઓ હાઈમી પડી અને આંખની માલપા ફૂલું થઈ ગયું એમ કહેવાય છે ઈ ધાંગધ્રા ઠાકોર સાહેબ આંધળા દીધી તેથી દરબાર કેવા લાગે કે હે માં તું કોણ છો કે શીતળા એટલે મારી દેરી કે પાડી હું કાલાવાડના શોકની ટાઢો ટુકડો સમજાવી દેવી મારું અપમાન કે મારી કાંઈ કરતા કે આ મારું મંદિર બનાય શિખરમાં મારું આમ તો ધાંગધ્રાની માલિપા મારું શીતળાનું મંદિર બનાય અને આ તારા ફોડલા તારા શરીરની માલિપા હમાડી દઉં અને એક દિવસ તને દેખતો કરું તો મારે કોઈ કાલાવાડના શોખની શીતળા ભૂલી દઉં પણ હે ઠાકોર લીમડાના તોરણ બાય એ હવાશેર કુલર લાય ગંગોનો સાંડલો કહે તો હું શીતળા ખમા કહું અને આમ જો ટાઢો ટુકડો ટાઢો પ્રસાદ લઈને મારી શીતળાની દેરી આવી ઉભો રહે તેથી હું શીતળા ખમા કરું હો બા એ ઢેબરા વાલા તન ઢોકળા વાલા શીતળા માન ઢેબરા વાલા